ज्योति जले धवान शिवेद विहित विहित्र चरित्र मखेदम कलय ज्योति जले धवान शिवेद विहित विहित्र चरित्र मखेदम केशव दीना शरीर जय जगदीश हरे जय जगदीश हरे जय जगदीश हरे विपुल तरे तिष्ठति तव पृष्ठे धरणि धरण किर चत्र गरिष्ठे विपुल तरे तिष्ठति तव पृष्ठे धरणि धरण किर केशव दीना शरीर जय जगदीश हरे जय जगदीश हरे जय जगदीश हरे दशन शिखरे धरणी तव लग्ना शशिनि कलंक कलेवनि मग्ना वसति दशन शिखरे धरणी तव लग्ना शशिनि कलंक कलेवनि केशव दीना शुभ रूपा जय जगदीश हरे जय जगदीश हरे तव कर कमल भरे नख मद बुध सिंगा दलित हिरण्य कशि पुतनु भिंगा तव कर कमल भरे नख मद बुध सिंगा दलित हिरण्य कशि पुतनु भिंगा केशव दीना नरहरि रूपा जय जगदीश हरे जय जगदीश हरे जय जगदीश हरे चलय श्रीक्रमणे महिमद्भुत पदन नीरजनित जन पावन चलय केशव सीता वामन रूपा जय जगदीश हरे जय जगदीश हरे जय जगदीश हरे रुधिरमये जगत भगत पापा स्नपयसि पयसि शमित भवतापन केशव क्षत्रिय रुधिरमये
ृगपति रूप जय जगदीश हरे जय जगदीश हरे जय जगदीश हरे तरसी भिक्षुरणी भिकपति कमनीया दस मुख मौलि बलि रमणीया तरसी भिक्षुरणी केशव सीता राम सीता जय जगदीश हरे जय जगदीश हरे जय जगदीश हरे वह शिव खुशी विष देवसनम जलदाभा हल हति दीति मिलित यमुना वह शिव खुशी विष देवसनम जलदाभा हल हति दीति यमुना केशव सीता हरदन रूपा जय जगदीश हरे जय जगदीश हरे जय जगदीश हरे सुधिदाता सदय हृदय दर्शित पशुघाता केशव सीता बुद्ध शरीरा जय जगदीश हरे जय जगदीश हरे जय जगदीश हरे मलचनि वह निधने कलयसि करवाना इथुमके तुमीव किमपि कराला मलचनि वह निधने कलयसि धुमके तुमीवा केशव सीता कलि शरीरा जय जगदीश हरे जय जगदीश हरे जय जगदीश हरे जय देव कबीर मुदित मुदारा सुनो सुखदं शुभदं भव सारा श्री जय देव कबीर मुदित मुदारा केशव सीता तस्विध रूप जय जगदीश हरे जय जगदीश हरे जय जगदीश हरे केशव सीता
जानस विदरूपा जय जगदीश हरे रे जय जगदीश हरे रे जय जगदीश हरे रे केशव दीनानंदरूपा जय जगदीश हरे जय जगदीश हरे की भगवान की जय। श्री राधा गिरधारी ललिता विशाखा जगन्नाथ बंदे सुभद्रा मैया निताय गौर सुंदर की जय। नामाचार्य श्री हरिदास ठाकुर की जय। प्रेम से कहो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद की। ग्रंथराज श्रीमद् भागवत महापुराण की जय। श्रील प्रभुपाद की निताय गौर प्रेमानंदे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ॐ नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जये मुदीरये। श्रीमद् भागवत द्वितीय स्कंद अध्याय 7 श्लोक क्रमांक 38। यर्ह्यालयेष्वपि सतां न हरे कथा स्युः यर्ह्यालयेष्वपि सतां न हरे कथा स्युः
शंडिनो द्विज जना वृषला नृदेवा शंडिनो द्विज जना वृषला नृदेवा स्वाहा स्वधा वृषडिति स्म गिरो न यत्र स्वधा वषडिति स्म गिरो न यत्र शास्ता भविष्यति कलेर्भगवान् युगान्ते शास्ता भविष्यति कलेर्भगवान् युगान्ते यर्हालयेष्वपि सतां न हरे कथास्यो यर्हालयेष्वपि सतां न हरे कथास्यो पाखण्डिनो द्विजजना वृषला नृदेवः पाखण्डिनो द्विजजना वृषला नृदेवः वषडिति स्म गिरो न यत्र शास्ता भविष्यति कलेर्भगवान् युगान्ते यर्हालयेष्वपि सतां न हरे कथास्यो पाषण्डिनो द्विजजना वृषलानुदेवा ॐ ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामीनिति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्यदेशतारिणे वाञ्छाकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानन्द श्री हरे गदाधर श्रीवासादि गौर भक्तवृन्द हरे कृष्णा
कृष्णा कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे। बोल सर्वप्रथम प्रति मंगलवार श्रीमद् भागवत कथा श्रवण करवा पधारेला बधा श्रोताओं स्वागत है। बधाना चरणों में दंडवत प्रणाम। बहु सुंदर संवाद घना महीनाओं आपणे सांभळीए छीए। साक्षात श्री ब्रह्मा जी ભગવાનના અવતારોનું વર્ણન શ્રી નારદજી સામે કરી રહ્યા છે। બંને પરમ ભાગવત છે, દ્વાદશ ભાગવતોમાં બંનેના નામ છે અને એવા સૃષ્ટિના સર્વશ્રેષ્ઠ બે મહાપુરુષો વચ્ચે જે હરિકથા ચાલી રહી છે એ જ સંવાદને ગંગા તટ પર શ્રી સુખદેવજી આમરણ અનશત અનશન વ્રત લઈને બેઠેલા રાજર્ષિ પરીક્ષિતને સંભળાવે છે અને એ જ સંવાદ ભગવાન વેદવ્યાસજીએ શ્રીમદ ભાગવતના રૂપમાં લિપિબદ્ધ કર્યો। સુખદેવજીની કૃપાથી આજ ઈજ કથા જેને અમર કથા કહીને મહાદેવજી પાર્વતીજીને સંભળાવવા માટે અમરનાથ એકાંત સ્થાનમાં લઈ ગયા, પરંતુ ઈજ કથા આજ મહામુનિ શુકદેવજીની કૃપાથી રાજર્ષિ પરીક્ષિતજીના માધ્યમથી જન જન સુધી સુલભ છે અને એમાં પણ ભક્તિ વેદાંત સ્વામી શ્રી પ્રભુપાદજીએ ભાગવતને એટલી સરળ એટલા સરળ રૂપમાં સમજાવ્યું કે આપણી જેવા ગૃહસ્થ વ્યક્તિ પણ ગૃહસ્થ જીવનના નિયમોનું પાલન કરતા કરતા સંસારિક જીવન જીવતા જીવતા પણ ભાગવતના ઉપદેશોને ભાગવતની શિક્ષાને ભાગવતની ભક્તિને જીવનમાં ગ્રહણ કરી શકે। ભાગવત અર્થાત ભગવાનના અવતારોની કથા અથવા તો ભગવાનના જે થઈ ગયા છે એવા ભક્તોની કથા, અને અવતાર કથા અંતર્ગત આજના શ્લોકમાં યરહી આલયેષુ સતામ અપી ન સ્યુ હરે કથા, બ્રહ્માજીના શબ્દો છે। યરહી જ્યારે આલય, આલયનો અર્થ થાય ભવન ઘર, સતામ સત્પુરુષોના ઘરમાં, અપી અર્થાત સત્પુરુષોના ઘરમાં પણ હરે કથા ન સ્યુ હરિકથા નહીં થાય। કળિયુગ જેમ જેમ વધતો જાય છે એમ સમય કેવો આવશે, એક સમય એવો આવશે કે સજ્જનોના ઘરમાં પણ હરિકથા અને કીર્તન નહીં થાય। આજ તો આપણે ભાગ્યશાળી છીએ, જાહેરમાં પણ થાય છે,
પછી ધીરે ધીરે જાહેરમાં થતી બંધ થાય છે. કારણ કે શાસન જેવા શાસકો જેવા ધર્મદ્રોહીઓ આવી જાય છે કે બધા ઉપર પ્રતિબંધ લગાવી દે છે. અને ધીરે ધીરે વાત આગળ વધીને ત્યાં સુધી પહોંચશે કે સજ્જનોના ઘરમાં પણ હરિકથા નહીં થાય, ઘરમાં પણ કથા કરવામાં બાધા આવશે, કીર્તનમાં બાધા આવશે, અથવા તો સજ્જનો પણ કથા કીર્તનથી વિમુખ થઈ જશે. હકીકતમાં બ્રહ્માજી આ લાઈન દ્વારા કળિયુગના પૂર્ણ પ્રભાવનું વર્ણન કરે છે. કારણ કે જ્યાં સુધી ઘરમાં હરિકથા છે, હરિકીર્તન છે, ત્યાં સુધી કળિયુગના દોષો ઘરમાં પ્રવેશ નહીં કરી શકે. જે ઘરની અંદર હરિકથા છે, કીર્તન છે, એ ઘરની ઉપર કળિયુગ પોતાનો પ્રભાવ નહીં પાડી શકે. જ્યાં કથા થતી હોય, જ્યાં કીર્તન થતા હોય, ત્યાં ન અધર્મ પ્રવિષ્ટ થઈ શકે, ન કળિયુગના દોષો પ્રવિષ્ટ થઈ શકે, ન ભૂત પ્રેત પિચાસ ઇત્યાદિ આસુરી શક્તિ પણ ત્યાં પ્રવેશ ન થઈ શકે. જ્યારે કંસને દેવીજી દુર્ગાજી માથામાં લાત મારીને આકાશમાં જઈને અષ્ટભુજા રૂપમાં પ્રગટ થઈને કીધું કે દુષ્ટ, તને મારવા વાળો તો પ્રગટ થઈ ચૂક્યો છે. અને કંસે પછી પોતાના મંત્રીઓની સભા બોલાવી અને કંસની સંસદમાં ઠરાવ પાસ કરવામાં આવ્યો કે મથુરા મંડળમાં 10 દિવસની અંદર જેટલા બાળકોનો જન્મ થયો છે એ બધાને મારી નાખવામાં આવે અને એની માટે કાર્ય સોંપવામાં આવ્યું પૂતનાને. પૂતના જાતિવાચક શબ્દ છે, નામ નથી. નામ તો એનું છે બકી. અને પૂતના નામની રાક્ષસીઓને આદેશ દીધો કંસે કે જાઓ જઈને મથુરા મંડળમાં જેટલા પણ 10 દિવસ અંદરના બાળકો છે બધાને મારી નાખો. અને બધી રાક્ષસીઓ વ્રજમાં જવા માટે નીકળી અને આ સાંભળીને પરીક્ષિતજી ભયભીત થઈ ગયા. કથા સાંભળવામાં એકદમ પ્રવિષ્ટ થયેલા હતા, એટલા માટે ખાલી સાંભળતા નહોતા, ભાવ શું હતો, લાઈવ કથાની અંદર બેઠા હોય એ ભાવથી સાંભળતા હતા. અને એટલા માટે જ્યારે કહેવામાં આવ્યું પૂતનાઓને વ્રજમાં જઈને બાળકોને મારવાનું, તો પરીક્ષિતજી ભયભીત થઈ ગયા. સુખદેવજી આશ્વાસન આપતા કે રાજન, તમે ચિંતા ન કરો, નયત્ર શ્રવણાદિન કુર્વંતી સાત્વતાં ભર્તુ રક્ષો જ્ઞાની તત્રહી. જે ઘરની અંદર સાત્વતામ ભરતું અર્થાત સાત્વતોના પતિ, ભક્તોના પતિ ભગવાન શ્રી હરિની કથા નથી, જ્યાં લોકો પોતાના નિત્ય કર્મમાં હરિકથા અને હરિકીર્તન નથી કરતા, એવા ઘરની અંદર જ આવા રાક્ષસો, ભૂત પ્રેત, પિચાશ, અમંગળ, અપવિત્ર વસ્તુઓનો પ્રવેશ થઈ શકે છે. જે ઘરમાં કથા અને કીર્તન છે એ તો પવિત્ર વસ્તુ છે, અને પવિત્ર સ્થાનમાં કોઈ દિવસ અપવિત્ર વસ્તુનો પ્રવેશ થાય નહીં. ભૂત પ્રેત પિચાશ વળગાડ આ બધું અપવિત્ર અને અમંગળ વસ્તુ છે, અને જ્યાં મંગળ છે, જ્યાં પવિત્રતા છે, ત્યાં આ બધી દૂષિત વસ્તુઓનો પ્રવેશ નથી. અને એટલા માટે થયું એવું કે પૂતનાઓ જ્યારે વ્રજમાં ગઈ તો ત્યાં તો બધા વ્રજવાસીઓ સ્વાભાવિક બધા વૈષ્ણવો હતા, ઘર ઘરમાં કથા કીર્તનનું વાતાવરણ હતું, અને પવિત્ર વાતાવરણ, મંગલમય વાતાવરણવાળા જે ઘરો હતા એને પૂતના જોઈ જ ન શકે, એની દ્રષ્ટિમાં એ ઘર આવ્યા જ નહીં. અને વ્રજમાં જે લોકો કંસના પક્ષના હતા, જેને કથા કીર્તન સાથે કોઈ લેવા દેવા જ નહોતું, એવા બધા ઘરો આ પૂતનાઓને દેખાણા, અને એ ઘરોમાં જઈ જઈને એના જે બાળકો હતા ને બધાને સ્તનનું વિષ પાઈને મારી નાખ્યા. તો ત્યાં પણ આ સંકેત આપ્યો છે કે જે ઘરમાં કથા કીર્તન છે ત્યાં કળિયુગના દોષ પ્રવેશ નહીં થઈ શકે. જેઠ તૈપો હોય, ચૈત્ર વૈશાખ જેઠ ગરમી, તો એ ગરમી તો બધાને લાગે, પછી પાપી હોય કે પુણ્યાત્મા હોય, બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, બ્રહ્મચારી હોય, ગૃહસ્થ હોય, સંન્યાસી હોય, વાનપ્રસ્થ હોય, એ તો બધાને ગરમી તો લાગવાની જ તે જેઠ તૈપો હોય તો. પણ જે એસીમાં બેઠા હોય એને ગમે એટલો તપે એને શું ફરક પડે, જે એસીની અંદર બેઠા છે એને ગરમીની કોઈ અસર થવા નથી,
એમાં કળિયુગની અસરમાંથી કોઈ મુક્ત નહીં થઈ શકે, ચાહે સંન્યાસી હોય કે બ્રહ્મચારી હોય કે ગૃહસ્થ હોય, બધાની ઉપર કળિયુગનો પૂરો પ્રભાવ છે. પરંતુ જે આ કળિયુગમાં હરિનામ રૂપી એસીનો જેને આશ્રય લીધો છે, કળિયુગના દોષોને પ્રવેશ નહીં થઈ શકે. કળિયુગની દાળ ત્યાં નહીં ચાલે, કારણ કે હરિનામ અને હરિકથારૂપી કવચમાં એ જીવ સુરક્ષિત છે. પરંતુ અહીંયા બ્રહ્માજી કહી રહ્યા છે કે પુત્ર નારદ, સજ્જનોના ઘરમાં પણ જ્યારે હરિકથા અને હરિકીર્તન નહીં થાય, એનો અર્થ છે કે સજ્જનોના ઘરમાં પણ કળિયુગ પ્રવેશ થઈ જશે. કારણ કે ત્યાં કથા કીર્તન નથી, તો કળિયુગ ત્યાં પણ પ્રવેશ થઈ જશે. અને સજ્જનોના ઘરમાં અને સજ્જનોના મસ્તકમાં પણ કળિયુગનો પ્રવેશ થઈ જશે, તો પછી દુર્જનો તો સ્વભાવથી કળિયુગમાં કળિયુગના આશ્રયમાં જ છે. અર્થાત કહેવાનો ભાવ એ છે કે સર્વત્ર કળિયુગનું સામ્રાજ્ય છવાઈ જશે. પાખંડીનો દ્વિજ જના બ્રાહ્મણો છે એ પૂરેપૂરા પાખંડી થઈ જશે. વૃષલાન દેવાહ અને રાજાઓ છે કેવા થઈ જશે? વેશ્યાઓ જેવા થઈ જશે, ધનના લોભી, શુદ્રો અને સ્વાહા, સ્વધા, વષટકાર ઇત્યાદિ જે શાસ્ત્રીય શબ્દો છે યજ્ઞના, સ્વાહા, સ્વધા, યજ્ઞ ઇત્યાદિ હોમ હવન યજ્ઞનું તો કઈ નામ પણ સાંભળવામાં નહીં આવે. અને એવો સર્વત્ર કળિયુગ છવાઈ જશે. અને ત્યારે શાસ્તા ભવિષ્યથી, કળિયુગ ઉપર શાસન કરવા માટે, કળિયુગનું દમન કરવા માટે કલેર ભગવાન યુગાંતે, યુગના અંતમાં, કળિયુગના અંતમાં ભગવાન એ કળિયુગનું શાસન કરવા માટે, કળિયુગનું દમન કરવા માટે કલ્કી રૂપમાં પ્રગટ થશે. દ્વાદશ અહીંયા વર્ણન નથી, પણ આગળ દ્વાદશ સ્કંદમાં વર્ણન છે કે દક્ષિણ ભારતમાં સંભલ નામના ગામમાં વિષ્ણુ યશ બ્રાહ્મણના ઘરે ભગવાન કલ્કી રૂપમાં પ્રગટ થશે અને દેવદત્ત નામના અશ્વ ઉપર, ઘોડા ઉપર સવાર થઈને ભગવાન નીકળશે. અને જોત જોતામાં લેછની વહની ધને કલયસી કરવાલમ, લેચ્છ નિવહ મ્લેચ્છોની સેનાઓને કલયસી કરવાલમ, હાથમાં તલવાર ધારણ કરીને, ધૂમ કે તુમિવ કિમપિ કરાલમ, ઇમ્લેચ્છો યસુરો પાપીઓ ધૂમકેતુ જેવા વિકરાળ શક્તિશાળી હશે, પણ ભગવાન પોતાની તલવારની ધારથી જોત જોતામાં કરોડો કરોડો મલેચ્છોના મસ્તક ધડ ઉપરથી ઉડાડી દેશે. ક્ષણભરમાં આખી પૃથ્વીને મલેચ્છોથી, ધર્મદ્રોહીઓથી રહિત કરી નાખશે. અને એ સમયે ભગવાનના પવિત્ર સચ્ચિદાનંદ શરીરને સ્પર્શ થઈને જે વાયુ વહેશે, ભગવાનના શરીરને સ્પર્શ થવાને કારણે વાયુ એટલો પવિત્ર અને એટલો મંગલમય થઈ જશે કે વાયુ જ્યારે લોકોના નાસિકાના રસ્તેથી, શ્વાસના રસ્તેથી હૃદયમાં જાય છે, તો એ વાયુના કારણે જીવોના અંતઃકરણ, હૃદય પવિત્ર થઈ જશે. અને એ જ સમયથી સતયુગનો પ્રારંભ થશે. ભગવાન તો એને કહેવાય કે જેના શરીરને સ્પર્શ થયેલો વાયુ યુગ પરિવર્તન કરી નાખે. અને અત્યારે તો કેટલાય તો કલ્કી પ્રગટ થઈ ગયા, બોલો. આ તો બ્રહ્માજી સ્પષ્ટ કહે છે, કલેર ભગવાન યુગાંતે, યુગના અંતમાં. કલયુગની અવધિ બતાવી છે 432,000 વર્ષ, અને હજી તો 5200 વર્ષ થયા છે. ત્યાં તો કેટલાય કળિયુગ કલ્કીઓ પેદા થઈ ગયા. ભક્તો કરતા ભગવાનનો જન્મ બધા થવા ગયા. ભક્ત કોઈ થવું જ નહીં, ભગવાન જ થવું. કોઈ કોઈ પોતે ભગવાન થઈ બેઠા છે, કોઈ કોઈ પોતે નહીં થયા તો એના અનુયાયીઓ એને ભગવાન બનાવી દીધા. કળિયુગમાં કળિયુગની સ્થિતિ શું છે? આપણા બધા પ્રાયઃ શાસ્ત્રોમાં કળિયુગના દોષોનું વર્ણન કર્યું છે. અને એમાં રામાયણમાં ગરુડજી અને કાકભૂષણજી વચ્ચે સંવાદ ચાલે છે, અને એમાં કાકભૂષણજી પોતાના પૂર્વજન્મની કથા કહે છે. મહાકાલ ભગવાન ઉજ્જૈન એ
એની કૃપાથી કાકભૂષણજી ને પોતાના અનેક જન્મોનું સ્મરણ છે. તો એ ગરુડજીને સંભળાવે છે તો કહે છે કે હે ગરુડ, હું પહેલા અનેક જન્મો પહેલા અયોધ્યામાં મારો જન્મ થયો હતો. અયોધ્યામાં એક ક્ષુદ્ર પરિવારમાં મારો જન્મ થયો હતો અને ત્યાં એ સમયે જ્યારે હું અયોધ્યામાં હતો એ સમયે કળિયુગ હતો અને કળિયુગમાં શું સ્થિતિ હતી એ મેં મારી આંખે જોયેલું છે. કોઈની પાસે સાંભળેલું નથી અથવા તો કાંઈથી વાંચેલું નથી. મેં જે જોયેલી છે કળિયુગની સ્થિતિ, સો કલિકાલ કઠિન ઉર્ગારી પાપ પરાયણ સબ નર નારી. ઉર્ગારી અર્થાત ઉરગનો અર્થ થાય સર્પ અને અરી સર્પના દુશ્મન. ગરુડજીનું નામ છે ઉર્ગારી. એ કળિયુગ એટલો કઠણ હતો કે પાપ પરાયણ સબ નર નારી, બધા જ પુરુષ અને સ્ત્રીઓ પાપને પરાયણ હતા. મોટા મોટા પાપો કરવામાં પણ કોઈને સંકોચ નહોતો. પાપ પયો નિધિ જન મન મીના. જે રીતે માછલી સમુદ્રના જળને છોડીને બહાર ન રહી શકે એમ કળિયુગના સ્ત્રી અને પુરુષો એના મન પાપરૂપી સમુદ્રમાંથી થોડી વાર માટે પણ બહાર નથી નીકળતા, અર્થાત નિરંતર પાપ કર્મ કરવામાં લાગેલા રહે છે. મોટા મોટા પાપો કરવામાં પણ જરા સંકોચ નથી અને પાપ કરીને પણ જરાય પશ્ચાતાપ નથી, દુઃખ નથી, પ્રાયશ્ચિત કરવાની ભાવના નથી. નહીં તો પાપ થઈ જાય પણ વ્યક્તિને પોતાના કરેલા પાપ ઉપર પ્રાયશ્ચિત થાય, દુઃખ થાય કે મેં ખોટું કર્યું. પણ કળિયુગમાં લોકોની મનની સ્થિતિ એવી છે કે ગર્ભ હત્યા, માંસાહાર જેવા મોટા મોટા પાપ કરવા છતાં મનમાં જરાય પ્રાયશ્ચિતની ભાવના નહીં. અને વર્તમાન સમયમાં જોવામાં આવે તો પાપ અથવા અપરાધ કાંઈ થઈ ગયું હોય, ખોટું થઈ ગયું હોય તો એનું પ્રાયશ્ચિત ખાલી એટલું જ છે, સોરી. કોઈનું કાંઈ કર્યું બે શબ્દમાં થઈ ગયું બધું પ્રાયશ્ચિત. એક પંડિતજી હતા, સત્ય ઘટના છે, બિચારા વિદ્વાન હતા, પંડિત હતા અને ક્યાંક જતા હતા અને રસ્તા ઉપર ગીર્દી હતી તો એ વ્યક્તિ શૂટ બૂટ પહેરેલો, ટાઈ બાંધેલી અને એનો પગ ઓલા પંડિતજી બ્રાહ્મણ દેવતાની આંગળી ઉપર પડ્યો, પગની આંગળી ટચલી આંગળી ઉપર. ઓલાના બૂટ કંઈક મોંઘા હશે વજનદાર તો પંડિતજીની આખી આંગળી આમ ચેપાઈ ગઈ, લોહી નીકળી ગઈ, છોલાઈ ગયા. એટલે પંડિતજી તો બિચારા બેસી ગયા ઘરે અને ઓલો ભાઈ ઉભો રહીને કે સોરી સોરી સોરી. પંડિતજી કે આ હું પાછું, એટલા બધા શાસ્ત્રોનું અધ્યયન કર્યું, એટલા શાસ્ત્રો ગ્રંથો વાંચ્યા અને હવે સમજાણું કે મોટામાં મોટા પાપ ને અપરાધનું પ્રાયશ્ચિત બે શબ્દમાં જ છે, સોરી. બોલો તો ભાઈ તો સોરી કહીને વયો ગયો પણ પંડિતજીનું મગજ ગયો. એટલે બાજુમાં ગલ્લો હતો ને એક પાન લઈને પાન ખાધું, કોઈ દિવસ ખાતા નહોતા, પહેલી વાર પાન ખાધું અને ઉતાવળા ચાલીને ઓલા ભાઈ સાથે થઈ ગયા અને મોઢામાં થૂક ભરીને પછી થૂક્યા અને એવી રીતે થૂક્યા કે એના છાંટા ઓલા ભાઈના કપડા ઉપર આખો ભરાઈ ગયો પાનના છાંટાથી. એટલે ઓલે સમજ્યું ક્યાં હે સોરો સોરો. અરે ભાઈ એ ક્યાં, એ સોરો ક્યાં હોતા હે? તો ઓલા પગની આંગળી હતી ને એને આમ પંડિતે કીધું આને સોરી કહેવાય અને આને સોરો કહેવાય. સમજી ગયો એ સોરી હે ઓર એ સોરા હે. કલિમલ ગ્રસે ધર્મ સબ લુપ્ત ભયે સદગ્રંથ, દંભીન નિજ મતિ કલ્પી કરી પ્રગટ કીએ બહુ પંથ. કલિયુગના દોષોએ કલિયુગના મલે ગ્રસે સબ ધર્મ, બધા જ ધર્મને ગ્રસ્ત કરી લીધા. લુપ્ત ભયે સદગ્રંથ, બધા સદગ્રંથો પણ કળિયુગના પ્રભાવથી લુપ્ત થઈ ગયા અને દંભી લોકોએ પોતપોતાની કલ્પના અનુસાર અનેક અનેક પંથો ઊભા કરી નાખ્યા.
वर्ण धर्म नहीं आश्रमचारी नहीं वर्ण धर्म छे ने आश्रम धर्म छे अर्थात शू ब्राह्मण ने शू क्षत्रिय शू वैश्य शू शूद्र बधा समान पछी ब्रह्मचारी होय के सन्यासी होय के गृहस्थ होय श्रुति विरोध रत सब नर नारी वेदों शास्त्रों विरोध करवामां ज बधा स्त्री पुरुषों लागेला छे नथी कोई शास्त्र ने मानतु नथी कोई भगवान ने मानतु नथी कोई ग्रंथों ने मानतु नथी मंदिरों ने मानता ने द्विज श्रुति वेचक ब्राह्मणों छे शास्त्रों ने वेचे छे अर्थात पहले थी नक्की थाय छे कथा करवाना केटला पैसा कोई पण शास्त्रीय कर्म करवो होय तो भाव पहले थी नक्की थाय अर्थात वेचे छे भूप प्रजासन राजा छे प्रजानु पालन पोषण करवानी बदले प्रजा ने खाई जाय छे कोई नहीं को नहीं मान निगम अनुशासन शास्त्रों ना अनुशासन ने कोई मानता नथी मार्ग सोई जा कहु जोई भावा जेने जे गयमू ईज सन्मान लोको के मारा मन ने तो आ सारू लागे छे मार्ग सोई जा कहु जोई भावा जेने जे गमे एने जी सत्पद बतावे अने पंडित सोई जो गाल बजावा अने पंडित एने ज मानवामां आवे छे जे मोटा मोटा गप्पा मारवामां होशियार छे વાતુના ફડાકા મારતો હોય છે એને લોકો પંડિત ને બુદ્ધિમાન માનશે મિથ્યારંભ દંભરત જોઈ તા કહું સંત કહી સબ કોઈ જે સંસારના મિથ્યા કાર્યમાં લાગેલા હોય અને દંભરત ખોટો દેખાડો કરવામાં લાગેલા હોય બીજાની સામે પોતાને સજ્જનના રૂપમાં સાધુના રૂપમાં દેખાડતા હોય એવા લોકોને જ કળિયુગમાં સંત માનવામાં આવશે તમે આ બધી એક એક વાત ધ્યાનથી સાંભળજો તો આપણને ખબર પડે કે શાસ્ત્રમાં લખ્યું છે એ કેટલું સત્ય છે આપણી સામે અત્યારે આપણને દેખાઈ રહ્યું છે એનાથી શ્રદ્ધા બેસે આપણી શ્રદ્ધા પુષ્ટ થાય જે લખ્યું છે એ આપણને જોવામાં આવે તો સોઈ સયાન જો પરધન હારી હોશિયાર એને જ માનવામાં આવે છે કે જે બીજાનું ધન હરણ કરવામાં એક્સપર્ટ હોય કેમ બીજાનું લઈ લેવું એ જાણતો હોય ને એને જ કળિયુગમાં બુદ્ધિમાન માનવામાં આવે જો કર દન દંભ સો બળ આચારી સદાચારી એને માનવામાં આવે છે કે જે દંભ કરતો હોય દંભ તમને ખબર છે બગલાને દંભનું પ્રતીક કીધું છે બગલો પાણીની અંદર ઊભો હોય એકદમ ટટ્ટાર થઈને ડોક સીધી રાખીને આંખો બંધ કરીને એવી રીતે ઊભો હોય કે જાણે કોઈ સંત મહાત્મા સમાધિ લગાવી બેઠા હોય અને માછલી જોવે એટલે એને એમ થાય કે ભાઈ આ તો કોઈ સાધુ છે આનું ધ્યાન પણ નથી એટલે બિચારી નજીક જાય અને જેવી નજીક થાય એટલે ઓલો અડધી આંખ ખોલીને જોતો હોય અને જેવી નજીક આવે એટલે ગપ કરતી પકડીને ગળી જાય છે આનું નામ દંભ હાથીના આપણે કહીએ ને કે દેખાડવાના અલગ હોય અને એનું નામ કરવાનું અલગ હોય અને બોલવાનું અલગ હોય આ દંભી સાધુ કોને કહેવાય મનસા એક કર્મન્ય એક વચસા એક સાધુ જેની વાણીમાં હોય એ જ કર્મમાં હોય મનસા વચસા મનમાં હોય વાણીમાં હોય કર્મમાં હોય તૈણી એક જ હોય એ સાધુ અને તૈણી અલગ અલગ હોય મનમાં ક્યાંક અલગ હોય બોલતો હોય ક્યાંક બીજું હોય કરતો હોય ક્યાંક બીજું હોય એનું નામ દુષ્ટ દંભી એમાં આવે જો કહ જૂઠ મસખરી જાના કલી કલિયુગ સોઈ ગુણવંત બખાના જે ખોટું બોલવાનું સારી રીતે જાણતો હોય બીજાની મસ્કરી કરવામાં જે હોશિયાર હોય ને એને કલિયુગમાં ગુણવાન માનવામાં આવે જાગે નખ અરુ જટા બિસાલા સોઈ તાપસ પ્રસિદ્ધ કલિકાલા નખ વધારી દે જટાઓ મોટી મોટી કરી નાખીએ કલિયુગમાં એને જ તે તપસ્વી માનવામાં આવશે અશુભ બેશ ભૂષણ ધરે બચ્છા બચ્છ જે ખાહી તે જોગી તે સિદ્ધ નર પૂજ્ય તે કલિયુગ માય જે અશુભ વસ્ત્રો ધારણ કરે અશુભ વેશ ધારણ કરે અશુભ આભૂષણો ધારણ કરે અને ખાવા યોગ્ય અને ન ખાવા યોગ્ય બધું જ ખાય કલિયુગમાં એને જ જોગી કહેવામાં આવશે એને જ સિદ્ધ કહેવામાં આવશે અને એ જ તે પૂજ્ય માનવામાં આવશે અને આ તો મેં
નજર સામે જોયેલું છે. મેં લગભગ 10 વર્ષ થયા હરિદ્વારમાં કુંભ મેળામાં ગયા હતા અને રાત્રિના સમયે બધા બાવાઓની શિબિરોમાં બધું જોવા માટે આંટા મારતા હતા. તો લગભગ શિબિરોમાં એક જ સમાન દ્રશ્ય હતા, એ બધા બાવાઓ એકદમ નમધડંગ બેઠેલા છે, શરીર ઉપર એક પણ વસ્ત્ર નથી, ધૂની તપાવેલી હોય, યજ્ઞકુંડની અંદર આગ લગાવેલી હોય જેને ધૂની કહે, અને એની રાખ આખા શરીર ઉપર લગાડેલી હોય, નગ્ન બેઠા હોય, સ્ત્રીઓ પણ ત્યાં બેઠી હોય, દર્શન કરવા આવી હોય, કોઈ તમાકુ ચોવતા હોય, કોઈ ગાંજો, કોઈ અફીણ, અને બિલકુલ એવું જ દ્રશ્ય જે અહીંયા લખ્યું છે કે અશુભ વસ્ત્ર અને અશુભ આભૂષણો ધારણ કરેલા, ખાવા યોગ્ય ન ખાવા યોગ્ય બધું ખાતા પીતા હોય. અને કળિયુગમાં એવા લોકોને જોઈને લોકો એને સિદ્ધ માનીને, એને જ પૂજનીય માનીને, એની જ સેવા પૂજામાં લાગેલા રહે છે. મન ક્રમ વચન લબાર તે ભક્તા કલિકાલમાં, મન ક્રમ અને વચનથી જે લબાડ હોય એ જ કળિયુગમાં વક્તા બની ગયા. અમારી જીવન એની વ્યાખ્યા એવું કરી, પણ હવે બહુ સત્ય વાત કરે છે. નારી બિબસ નર સખલ ગોસાઈ, નાચહી નર મર કઠકી નાઈ. નારી બિબસ નર સકલ ગોસાઈ, નાચહી નટ મર કટકી નાઈ. જેમ મદારીનો વાંદરો મદારીના ઈશારે નાચે, એમ પુરુષો બધા સ્ત્રીઓના ઈશારે નાચે. તરુણી પ્રભુતા કે હે ભાગવતમાં લખ્યું છે, ઘર ઘરમાં સ્ત્રીઓના રાજ્ય આવી જાય છે. એ કેમ જ થાય, પછી આંખ ઊંચી કરીને જોવે એટલે ઓલો બિચારો બેસી જાય શાંતિ. શુદ્ર દ્વિજન ઉપદેશહી જ્ઞાના, શુદ્ર લોકો જનોય ધારણ કરીને બ્રાહ્મણોને ઉપદેશ કરશે. અને સ્ત્રીઓ માટે કહે છે કે ગુણ મંદિર સુંદર પતિ ત્યાગી, ભજહી નારી પર પુરુષ અભાગી. પોતાના ગુણવાન અને સુંદર સદાચારી પતિને છોડીને સ્ત્રીઓ પર પુરુષોનું સેવન કરશે. સૌભાગીની વિભૂષણ હિના અને બિધવન કે શ્રીંગાર નબીના, સૌભાગ્યવતી સ્ત્રીઓ છે વગર આભૂષણો એ ફરશે, અને વિધવા છે નવા નવા શ્રીંગાર કરીને ફરશે. અને આ તો અત્યારે જ જોવામાં આવે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓના સૌભાગ્યના ચિહ્ન શું? સિંદૂર, ચાંદલો, નથ, મંગળસૂત્ર અને કંગન, આ 5 વસ્તુઓની સૌભાગ્યવતી સ્ત્રીના સૌભાગ્યના ચિહ્ન કીધા છે. હવે આમાંથી અત્યારે કેટલાય રહ્યા? ચાંદલો અને સિંદૂર તો લગભગ તમે લગ્નમાં જાયજો, માતાઓએ મેકઅપ કર્યો ને એટલે એમાં એ ચાંદલોની લગાડેથી સારું ન લાગે, એટલે ભૂતડા જેવું વાળ ખુલ્લા હોય, નહીં ચાંદલો નહીં કાંઈ સિંદૂર. મંગળસૂત્ર રહ્યા નથી, હાથમાં અત્યારે બંગડી પહેરતા શરમ લાગે છે. અને હવે અત્યારની સ્ત્રીઓ તો નાક વિંધાવેલા છે, ભલે પહેરતી નથી, પણ હવે પછીની પેઢીમાં નાક વિંધાવાની પ્રથા જ રહી ગઈ. જેમ કળિયુગનો પ્રભાવ જોયો કે જેને સૌભાગ્યના ચિહ્નો માન્યા છે, જે ધારણ કરીને એક સૌભાગ્યવતી સ્ત્રી ચાલી જતી અને સામે મળે ને તો આપણા શાસ્ત્ર એને સુકન કીધા છે. અને આ મળે તો આપણે શું કરવું? એની માટે સારું છે ને એના પતિ માટે પણ સૌભાગ્યનું પ્રતીક છે. સૌભાગીની વિભૂષણ હિના, સૌભાગીન સ્ત્રીઓ છે આભૂષણ ધારણ નહીં કરે, વિધવાઓ નવા નવા શ્રીંગાર કરીને ફરશે. ગુરુ શિષ્ય બધિર અંધકાલે ખા, એક ન સુન એક નહી દેખા. ગુરુ અને શિષ્ય આંધળા ને પેરા સમાન થઈ જાય છે, એક કઈ જોશે નહીં, એક કઈ બોલશે નહીં. ગુરુ પોતાના શિષ્ય શું કરે છે એની સામે ધ્યાન જ નહીં કરે, જે કરે એ કરવા દે છે, અને શિષ્ય ગુરુ શું કહે છે સાંભળશે નહીં,
એક આંધળો ને એક પહેરો. ગુરુ પોતાના શિષ્યના આચરણ ઉપર નહીં ધ્યાન આપે, શું કરે છે એ નહીં જોવે, અને શિષ્ય ગુરુ શું ઉપદેશ આપે છે, ગુરુની શું સલાહ છે એ સાંભળશે નહીં. હરહિ શિષ્ય ધન શોક અને હરહિ, ગુરુ કેવા થશે એની એ ભાવના નહીં હોય કે મારા શિષ્યને હું કંઈક એવું જ્ઞાન આપું, એવો ઉપદેશ આપું કે જેનાથી મારા શિષ્યનો શોક સમાપ્ત થઈ જાય. એની દ્રષ્ટિ એ છે કે હું કઈ રીતે શિષ્યનું ધન હરણ કરી લો, કઈ રીતે બે પાંચ સારી સારી વાતો કરીને એની પાસેથી પૈસા કઢાવી લો, અને એવી એવી વાતો કરે, વાહમાં હાથ ફેરવે, હાર બાર માળા બાળા પહેરાવે, ઓલો બિચારો ભાવમાં આવીને 2-5 લાખ આપી દે, પછી ગુરુ જાય પછી ઓલા નારું એમ થાય કે આ તો વધારે દેવાઈ ગયા. ગુરુની એ પહેલેથી તૈયારી કરીને દાવ્યો કે આને આપણે કેમ ઝપટમાં લેવો, કેવી કેવી વાતો કરીને આપણે આને વાતમાં લઈ લેવો. સો ગુરુ ઘોર નરકમાં હું જાય, અને આવા ગુરુ છે એ અવશ્ય ઘોર નરકમાં જાય છે. હવે કાગોસુંદીજી કહે છે, માત પિતા બાલક હી બોલાવહી, ઉદર ભરે સોઈ ધર્મ શીખાવહી. માતા પિતા બાળકને બોલાવી નહીં, ખાલી એટલું જ શીખવાડશે કે કઈ રીતે સારું સારું ખાવું, કઈ રીતે સમાજમાં વ્યવસ્થિત રહેવું, સંસારના વ્યવહારો નિભાવવા, પૈસા કમાવવા અને પરિવાર સાથે હળીમળીને રહેવું. લોકો એ કેમ કે ભાઈ પરિવાર આરે રહ્યો, પ્રેમથી રહ્યો, સુખથી રહ્યો અને મોજમાં રહેવું, ભાઈ મોજમાં રહેવું. આ સૂત્રો આપણે ઘણા સાંભળીએ, પ્રેમથી રહ્યો ભાઈ, હળીમળીને રહ્યો, ખાઈ પીને સુખેથી રહ્યો અને મોજ કરો ભાઈ મોજ કરો. આવું શીખવાડશે માતા પિતા. માતા પિતાનું કર્તવ્ય છે પોતાના પુત્રને એવી શિક્ષા આપે કે જેનાથી દીકરો અજ્ઞાનના બંધનમાંથી મુક્ત થાય, ભગવાનના માર્ગે આગળ ચાલે. ભગવાન ઋષભદેવ ભાગવતમાં સ્પષ્ટ કહે છે કે માતા માતા નથી ને પિતા પિતા નથી જે પોતાના પુત્રને ભગવાનની ભક્તિનો ઉપદેશ ન આપે. સાચા માતા પિતા એ જ છે જે પોતાના પુત્રને ભગવાનની ભક્તિની શિક્ષા આપે. અને જે લોકોએ માતા પિતા તો કેટલા થઈ ગયા જેની કોઈ ગણના ન થઈ શકે, જ્યાં જ્યાં શરીર લઈને જીવ ગયો ત્યાં બધે જ એને માતા પિતા મળ્યા, પણ જગતમાં એ જ માતા પિતા અમર થઈ ગયા જેણે પોતાના સંતાનોને ભગવાનની ભક્તિનો ઉપદેશ આપ્યો, ભગવાનનો માર્ગ બતાવ્યો. આજે પણ માતા સુનીતિ પોતાના 5 વર્ષના પુત્ર ધ્રુવને ઉપદેશ આપ્યો, એના કારણે ધ્રુવે તો ભગવાનને પ્રાપ્ત કર્યા પણ માતા સુનીતિ ઇતિહાસમાં અમર થઈ ગયા. અંજના માતા પોતાના પુત્ર હનુમાનને જગત પૂજ્ય બનાવ્યા. સુમિત્રા માતા લક્ષ્મણજીને ઉપદેશ આપ્યો, આગું ક્યાં જવું, જીજા માતાની વાત કરીએ. આ બધી માતાઓ જગતમાં અમર થઈ ગઈ, બાકી કેટલી માતાઓ એની કોઈ ગણના નથી, પણ કોઈ સંભાળે છે? જેણે પોતાના દીકરાને ખાઈ પીને હરોપ કરો, ખાઈ પીને જલસા કરો, મોજમાં રહેવું આવું શીખવાડ્યું, એને કોઈ યાદ નહીં કરે? જેણે પોતાના બાળકોને કંઈક સારી શિક્ષા આપી છે, આત્મકલ્યાણનો માર્ગ બતાવ્યો છે, ભગવાનના માર્ગે વાયરા છે, આવા જે માતા પિતા છે, જેણે પોતાનું શાસ્ત્રીય કર્મ નિભાવ્યું છે, એની ઇતિહાસ યાદ કરશે, શાસ્ત્રમાં અમર થઈ જશે. માતા પિતાનું કર્તવ્ય આ છે. દક્ષિણ ભારતમાં પાપકની નદી છે, જેની વિશે એવું લખ્યું છે કે જેમાં સ્નાન કરવા માત્રથી, જેમ ગંગામાં સ્નાન કરવાથી જીવોના પાપ નષ્ટ થઈ જાય, એમ નદીની અંદર સ્નાન કરવા માત્રથી જીવોના પાપ સમાપ્ત થઈ જાય, અને એટલા માટે એનું નામ છે પાપકની. અને એના તટ ઉપર એક બ્રાહ્મણ રહેતા હતા, જે વિદ્વાન હતા અને રાજપુરોહિત હતા, અને એનો એક પુત્ર હતો જેનું નામ હતું વેંકટ.
વેંકટ બાળપણથી જ ભગવાન રંગનાથની ભક્તિમાં લાગેલો. સ્વભાવથી એને ભગવાનના નામ જપમાં રુચિ હતી. આખો દિવસ હરિનામ જપે અને સંજોગ અનુસાર એના વિવાહ થયા. એની પત્નીનું નામ હતું રમાયા અને ઈ પણ ભગવાનની ભક્તિમાં લાગેલી રહેતી. અને આ બ્રાહ્મણ વેંકટના પિતા ઉંમર બહુ મોટી થઈ ગઈ અને એક દિવસ વૃદ્ધાવસ્થાને કારણે શરીર હવે કામ કરતું નહોતું અને આ મૃત્યુની ઘડી નજીક દેખાતી હતી. તો એણે પોતાના પુત્ર વેંકટને બોલાવ્યો પાસે અને કીધું કે બેટા, હું જે રૂમમાં પૂજા કરું છું, મારા પૂજાનો જે રૂમ છે એના દક્ષિણ ખૂણામાં જમીનની અંદર મેં 7 કળશો, સોના મહોરના ભરેલા 7 કળશો ત્યાં દાટેલા છે. કારણ કે રાજપુરોહિત હતા એટલા માટે રાજા તરફથી અવારનવાર જે ભેટ મળતી, દાન મળતું એ ભેગું કરીને એણે ત્યાં છુપાવેલું અને કીધું કે પુત્ર, હું આ સંપત્તિ તને દેવા નહોતો ઈચ્છતો, કારણ કે હું જાણું છું કે સંપત્તિ જ જીવ માટે સૌથી મોટી અનર્થની વસ્તુ છે. ધનને કારણે જીવ અહંકારી થઈને બીજાનો તિરસ્કાર કરે છે. વ્યક્તિ પાસે જ્યારે ધન આવે છે ત્યારે એ એમ